स्वामीनारायण नीलकंठो नारायण हरि। हरि कृष्णश्च सहजानंद कृष्णोस्तु मे। विक्रम संवत 2019 महावद बीज मंगलवार तारीख 7 फेब्रुआरी 2023 पुरुषोत्तम चरित्र ग्रंथ में कथा भाग 386 आया छे। कथास्थल भजन हॉल कुंडलधाम छे। अध्याय 77 में आपणे प्रवेश करी रह्या छे। स्वामीनारायण भगवाने जेतलपुर में भीम एकादशी नो उत्सव कर्यो पछी फरी वखत पश्चिम देश में अति आनंद साथे पधार्या। मुकुंदानंद वर्णी दरबार दादा खाचर ने कहे छे, हे राजन सांभळो, हूँ तमने श्री हरिजी महाराजनु एक अनुपम चरित्र संभळावुं। पांचाल प्रदेश में एक मोटा जिंजावदर नामे निर्मल गाम छे। गढ़ड़ा थी तो कदाच 15 किलोमीटर होई शके, वधारे पण होई शके, मने बहु आइडिया नथी, कदाच 20 होय, अने निंगाळानी नजीक छे। તે ગામમાં ભક્ત અલૈયા ખાચર નિવાસ કરીને રહે છે, તે શ્રીહરિના અનન્ય આશ્રિત છે। એક સમયે અવિનાશી શ્રીહરિ તેમના ઘરે કેટલાક દિવસ સુધી ગુપ્તપણે રહ્યા હતા, જાહેર નહોતું કર્યું। મહારાજ ખાનગીમાં જિંજાવદર ગામમાં અલૈયા બાપુના દરબારમાં રહેતા, ગામમાં કોઈને ખબર નહોતી। બરોબર તે સમયમાં એક મુસ્લિમ પઠાણ જિંજાવદર આવ્યો, આગળ કંઈ જતો હશે, રસ્તામાં ગામ આવ્યું। તે કુરાનનું થોડું જ્ઞાન ધરાવતો હતો, તેમજ પોતાના અંતરને ઓળખી અંતરમાં થતા શુભ અશુભ સંકલ્પોને સમજી શકતો હતો, આટલો એ વિશેષતા ધરાવનાર વ્યક્તિ હતો। ઘણી વખત આપણા અંતઃકરણમાં સંકલ્પ હતો સતત થતા જ હોય છે, પણ આપણને એની ખબર નથી હોતી કે ત્યારે શુભ ચાલે છે કે અશુભ, રજોગુણના સંકલ્પો છે, તમોગુણના છે કે સત્વગુણના, અત્યારે નિર્ગુણ વૃત્તિ ચાલે છે કે માયિક સગુણ વૃત્તિ છે, એની આપણને ખબર નથી રહેતી। આ પઠાણભાઈ એટલા અંતર્મુખી હતા, એટલા સુગ્ન હતા કે એ પોતે જ પોતાના વિચારોને પકડી શકતા, સમજી શકતા કે અત્યારે મારા સંકલ્પો કેવા છે અને કેટલી સ્પીડથી ચાલી રહ્યા છે। તે પઠાણે પોતાના અંતરની શુદ્ધિરૂપ શાંતિ માટે ઘણા પ્રયત્નો કર્યા કે જો અંતઃકરણ શુદ્ધ થાય, અજ્ઞાન આસક્તિ અહમ છૂટી જાય તો એમાં સદૈવ શાંતિ રહે। એ શાંતિ માટે એણે એની સમજ મુજબ ઘણા બધા પ્રયત્નો કર્યા, અરે તે માટે તે મક્કા મદીના પણ જઈ આવ્યો। મુસ્લિમોનું એક બહુ જ મોટું વિશ્વ ફેમસ તીર્થસ્થાન છે, ત્યાં જઈ આવ્યો, વળી ઘણા ઓલિયા પુરુષોના સ્થાનોમાં પણ ગયો, જ્યાં જ્યાં સાંભળે કે ઓલિયા પણ કોઈ બહુ મોટા ઓલિયા ફકીર રહે છે તો ત્યાં જાય, એના દર્શન કરે, સેવા કરે, સમાગમ કરે, છતાં તેનું અંતર ક્યાંય નિર્દોષ શાંત થયું નહીં। હવે એની ચિંતા વધી, ભારે કરી જન્મ ચાલ્યો જાય છે, આટલી બધી ઉંમર થઈ ગઈ છે, મન શાંત થતું નથી, આમનામ ઉંમર વહી જશે, કાલે હવારે મોત આવી જશે, એના વાસના સ્વભાવ દોષ અજ્ઞાન અહમ હો તો મરી જઈશ, શું થશે। તે પઠાણ આ રીતે ફરતો ફરતો ગામ મોટા જિંજાવદર પહોંચ્યો। ગામમાં આવતા જ અચાનક તેના અંતરમાં શાંતિ શાંતિ છવાઈ ગઈ, કશું જ કાંઈ સ્પેશિયલ કર્યા વિના જિંજાવદર ગામની સીમમાં પ્રવેશ્યો અને એને આ પ્રભાવ જણાવવા લાગ્યો। ગામ સુધી આવ્યો ત્યાં તો નીરવ શાંતિનો અનુભવ થઈ ગયો। ગામ એણે પહેલી વાર જોયું છે, ગામ વિશે એને કોઈ પરિચય નથી, પણ આવો અનુભવ થયો અને એ અંતઃકરણનો માલમી પુરુષ હતો, એને ખબર પડી ગઈ ચોક્કસ કે મારા અંતરમાં આજ શાંતિ છવાઈ રહી છે, મારા સંકલ્પો શમી ગયા છે, એનો મતલબ અહીં કંઈક પ્રતાપ છે, અહીંયા કંઈક રહેવા જેવું, જાણવા જેવું, માણવા જેવું છે।
હું અંતઃકરણની શાંતિ માટે, શુદ્ધિ માટે આટલું ફેરો, જે અનુભવ મને બીજે ક્યાંય ન થયો, એ અનુભવ આજ આ ગામમાં થઈ રહ્યો છે. બહુ જ નવાઈ લાગી. અને આવો આપણને જો અનુભવ થાય, આપણને ખ્યાલ આવે કે ક્યાં અંતઃકરણ ચંચળ થાય છે, ક્યાં શાંત થાય છે, ક્યાં શાંતિ મળે છે, ક્યાં વિરામનો અહેસાસ થાય છે, તો એટલી ભગવાનની કૃપા કહેવાય. કે મારે ક્યાં વધુ રહેવું, ક્યાં વધુ વારંવાર જવું, કોનું સેવન કરવું અને કોનાથી હોગાવ આઘું રહેવું. ત્યારે પઠાણે પોતાના ચિત્તમાં વિચાર કર્યો કે કોઈ જગ્યાએ મારું અંતર શુદ્ધ શાંત થયું નહીં, પણ અત્યારે અચાનક આ ગામમાં આવતા જ મારું અંતઃકરણ કયા કારણે શાંત થઈ ગયું? આ કોઈ મોટું તીર્થધામ છે? અહીંયા કોઈ ઓલિયા પુરુષ રહે છે? છે શું? આ નિજ અનુભવ ઉપરથી જણાય છે કે આ ગામમાં કોઈ ઓલિયા, મતલબ પવિત્ર પુરુષ જરૂર હોવા જોઈએ, કોઈ મહાપુરુષ, સમર્થ પુરુષ હોવા જોઈએ. કેમ જે તે વિના મારું અંતર આમ અચાનક શુદ્ધ ન થાય. ત્યારે તેણે તપાસ કરતા કરતા ગામના આગેવાન ભક્ત અલૈયા ખાચરને જોઈને અતિ વિનય સાથે પૂછ્યું. મોટી મૂછુંવાળા, સાફાવાળા ગામ ધણી ગામના દરબાર મળી ગયા. એને જ પૂછ્યું, બાપુ આ ગામમાં કોઈ મહાપુરુષ છે? તે સાંભળી અલૈયા ખાચરે કહ્યું, આ ગામમાં એક વૈરાગી બાવાજી ધર્મશાળામાં રહે છે, તે સિવાય આ ગામમાં કોઈ સંત મહાત્મા રહેતા નથી, પરબ્રહ્મ પરમાત્માનું કહેવાનું નથી. રાઈટ? એને તો અલિયા પુરુષનું પૂછ્યું છે, અમારા ગામમાં એક ધર્મશાળા છે, એમાં એક બાવાજી રહે છે, બીજા કોઈ સંત મહાત્મા અમારા ગામમાં નથી. આવો ઉત્તર સાંભળીને તે પઠાણે ધર્મશાળાએ જઈને વૈરાગીના દર્શન કર્યા. તે સમયે તે વૈરાગી ગાંજો પીતા હતા, બરાબરનો ચડાવતા હતા અને સાથે સાથે અપશબ્દો પણ બોલતા હતા. તેથી તેને જોઈને તે પઠાણે વિચાર્યું, સાચા ઓલિયા પુરુષ આવા હોય નહીં, જેના મુખમાં સદૈવ અલ્લાનું, પરમાત્માનું નામ રટતું હોવું જોઈએ, એનું સ્મરણ અને ચિંતન ચાલતું હોવું જોઈએ, જે પોતે એના સાનિધ્યમાં આવનારાને શુદ્ધ કરે, પવિત્ર બનાવે એવા હોવા જોઈએ. એના બદલે એમનું પોતાનું જ કંઈક અયોગ્ય દેખાય છે. આને કારણે મને શાંતિ થાય એવું બને નહીં. પછી તે પઠાણ નિરાશ થઈને ત્યાંથી ચાલી નીકળ્યો. આ બાજુ અલિયા ખાચરે શ્રીહરી પાસે આવીને પઠાણની બધી વાત વિસ્તારીને કહી કે મહારાજ આવું થયું છે તો શું કરવું હવે? તે સાંભળી ગિરિધારી શ્રીહરિ અલિયા ખાચરને કહ્યું, તમે તે પઠાણની પાછળ જઈને તેને અહીં મારી પાસે ખાનગી લઈ આવો. તે સાંભળી તરત જ અલિયા ખાચર જઈને પઠાણને પાછો બોલાવીને શ્રીહરિ પાસે લઈ આવ્યા. અને હવે એને એની જિંદગીમાં પહેલી વાર અજાણતામાં પણ પ્રગટ પૂર્ણ પુરુષોત્તમ નારાયણના દર્શન થઈ રહ્યા છે. શું બને છે હવે સાંભળો. પ્રભુ કુમૂર્તિ પેખે ભઈ સમાધિ પઠાન કો, પ્રભુ કી મૂર્તિ પેખે ભઈ સમાધિ પઠાન કો, પ્રભુ કુમૂર્તિ પેખે ભઈ સમાધિ પઠાન કો, પ્રભુ કી મૂર્તિ પેખે ભઈ સમાધિ પઠાન કો, દિવ્ય ધામ મેં દે મહારાજ કે, દિવ્ય ધામ મેં દેખી મૂર્તિ શ્રી મહારાજ કી, દિવ્ય ધામ મેં દેખે મૂર્તિ શ્રી મહારાજ કી, દિવ્ય ધામ મેં દેખી મૂર્તિ શ્રી મહારાજ કી, પ્રભુ કે મૂર્તિ પેખી ભઈ સમાધિ પઠાન કો, પ્રભુ કી મૂર્તિ પેખી ભઈ સમાધિ પઠાન કો, ભઈ સમાધિ પઠાન કો, ભઈ સમાધિ પઠાન કો. પ્રગટ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણને જોતા જ પઠાણને સમાધિ થઈ ગઈ, પોતે જ પોતાનું ભાન ભૂલી ગયા.
જેવું દેહનું અને દુનિયાનું ભાન વિસરાણું, એવું જ એક દિવ્ય અનુભવનું નજરાણું ફૂટ્યું. એક દેદીપ્યમાન, તેજાયમાન, દિવ્ય, સદા શીતળ, શાંત, પ્રકાશમાન ધામમાં આજ સર્વાવતારી સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ દેખાવા લાગી. આનંદ આનંદ થઈ ગયો. એની કલ્પનામાં ન આવે એવો આનંદ, એવી શાંતિ, એવો વિરામ અનુભવાનો. વાલા મહારાજે થોડી વારે દયા કરી. જ્યારે તે પઠાણ સમાધિમાંથી જાગ્યો ત્યારે વારંવાર પ્રગટ પ્રભુ શ્રી હરિજી મહારાજને પગે જ લાગવા માંડ્યો, પગે જ લાગવા માંડ્યો. હો, પાણી પાણી થઈ ગયો, હવે ચાલ્યો રે. પછી તે બોલ્યો, આપ જ સર્વે પેગંબરોના સાચા માલિક છો. મુસ્લિમ વિચારધારા મુજબ આ લોકમાં એમના જે કોઈ ઊંચામાં ઊંચા આધ્યાત્મિક આદર્શો કહેવાય એને એ લોકો પેગંબર માને છે. પરંતુ પઠાણ સાહેબને આવો અનુભવ થયો કે જેટલા કોઈ પેગંબરો કહેવાય એનાય ખરા માલિક ખુદા તમે પોતે છો. આવું કહીને તેણે બહુ જ વિનયથી શ્રીહરિના ચરણોમાં શીશ નમાવ્યું. ત્યારે કાર્યકુશળ એવા શ્રીહરિએ તે પઠાણને પોતાનો આશ્રિત કર્યો. પછી તેને આવા શિક્ષાના વચનો કહ્યા કે તું આ વાત કોઈની પાસે જાહેર કરીશ નહીં. તને અનુભવ થયો, તને મનાણું, તારી નિષ્ઠા, પ્રતીતિ એ બધું સાચું, પણ તારી નાતના જાતના કોઈને જઈને કદી આ વાત કહીશ નહીં. કેમ કે તારી જ્ઞાતિના લોકો આ વાત સાંભળી તને હેરાન કરશે. આમ કહીને શિયરીએ તે પઠાણને વિદાય આપી. જાઓ ભાઈ, હવે તમે તમારું કામ કરો. આ અનુભવ થયો છે એ સંભાળ્યા કરજો, માણ્યા કરજો, અને જો જીવનભર આ પકડી રાખશો તો જે ધામમાં તમે અનુભવ લીધો છે એ ધામમાં તમને એન્ટ્રી આપી દેશું. ત્યાં હાજર રહેલા હરિભક્તોએ આ પ્રસંગથી પ્રગટ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણનો મહા અલૌકિક પ્રતાપ જાણ્યો કે ઓ, આપણા ઘરે હુવે બેહે, ખાય પીવે, નાય ધોવે એટલે આપણે તો આપણા જેવા જ માની બેઠા છે. હે કે બધા અમને ભગવાન કહે છે પણ આપણી જેમ દાંતણ કરે ને, આપણી જેમ નાસ્તો કરે ને, બપોરા કરે ને, વાળું કરે ને, હોય જાય. હે, અત્યારે ખબર પડી કે આપણા જેવા દેખાય તો પણ પરમાત્મા એ તો પરમાત્મા હોય છે. આ રીતે શિયરી એક એક થી અધિક અચરજ પમાડે તેવા અનેક ચરિત્રો કરતા હતા. હે દાદા ખાચર, તમે સાંભળો, મુકુંદાનંદ વર્ણી કહે છે, હજી હું ઝીંઝાવદર ગામમાં બનેલી શિયરીવરની બીજી લીલા સંભળાવું છું. એક સમયે શિયરી વિચરણ કરતા કરતા ઝીંઝાવદર આવ્યા. ત્યારે આ ગામમાં રહેતી શિયરીની અનન્ય ભક્ત એવી બે મહિલાઓએ પ્રગટ પ્રભુ પાસે આવી વિનંતી કરી કે હે પ્રભુ, આપ અમારે ઘેર ભોજન કરીને પછી જાઓ, પ્લીઝ અમારા ઘરે ભોજન લીધા વિના આપ જશો નહીં, અમારે ઉતાવળ છે તેથી અહીંયા નહીં રહીએ. આમ કહીને સુંદર શ્યામ શિયરી સખાઓની સાથે ઝીંઝાવદર ગામથી ઉતાવળે નીકળી ગયા. લ્યો, મારા વાલાય ખરા છે ને, એટલે બહેનોનો ભાવ હતો. પણ મહારાજ કે ભાઈ, ઉતાવળ હોય તો થોડું રોકાવાય, તમે ગમે ત્યારે રસ્તો આંતરો ને એમ કહો કે અમારે ઘરે જમવા આવો તો એમ થોડું થાય, અગાઉ એપોઇન્ટમેન્ટ લેવી પડે, કંઈક ટાઈમની અનુકૂળતા તો હોવી જોઈએ કે ન હોવી જોઈએ. પરંતુ પહેલાં જે બે બહેનો હતા અત્યંત પ્રેમી હતા, ભાગવત ભક્ત હતા. પછી તે બંને મહિલા ભક્તોએ ધ્યાન ધારણા ચાલુ કરી. ધ્યાન કરી સર્વાવતારી શ્રીજી મહારાજની મૂર્તિની ધારણા કરવા લાગ્યા. સર્વે વૃત્તિઓ એકમાત્ર સ્વામિનારાયણ ભગવાનના સ્વરૂપમાં જોડી દીધી અને મનોમન એવું વિચારવા લાગે, એ મહારાજ, એ પ્રભુ, અમે તમને બીજું તો કાંઈ ન કહી શકીએ પણ બાપ, અમારો ભાવ, અમારો પ્રેમ તમે મૂકીને બસ આમ જ જતા રહેશો. તેમાં તેમણે એવી યોગ કળા વાપરી કે શ્રી હરિના અશ્વની ગતિ રોકી લીધી. શું કામ થયું? મહારાજનો જે ઘોડો, ઘોડી ચાલતો હોય, ચાલતી હોય, એ રોકાઈ ગઈ, પકડાઈ ગયું, એકદમ સીધી જ બ્રેક લાગી ગઈ. અને તેથી પ્રભુનો અશ્વ આગળ ન જતા અચાનક પાછો ફર્યો. શ્રી હરિએ
તે ઘોડાને ફરીને આગળ ચલાવ્યો, વળી પાછો રોક્યો, જરાક એકાદ બે ચાબુક મારી કે આવું કરે છો એલા, ડાયો જાણીને તને સેવા આપીને તું ક્યાં ગાંડા કાઢવા માંડ્યો? વળી પાછો રસ્તે લીધો, પણ જ્યારે અશ્વ આગળ ચાલ્યો જ નહીં ત્યારે પ્રભુ ઝીંઝાવદર ગામે પાછા આવ્યા. પછી સખા સહિત સિંહ રીતે બંને બહેનોના ભાવ મુજબ ભોજન જેમ્યા. પછી પ્રભુએ પોતાનું વિચરણ ફરીને આગળ શરૂ કર્યું. આવું ઝીંઝાવદર ગામે બન્યું. કોણ છે એ બે બહેનો હું જાણતો નથી, એમનો મને કોઈ પરિચય નથી. જીવનમાં મેં પહેલીવાર આ ચરિત્ર આ ગ્રંથમાં આજે આ રીતે રજૂ કર્યું. હોઈ શકે કોઈ ભાવિક ભગવાનના ભક્તો, ભલા ભક્તો, ઘણી બધી વખત આ જગતમાં, સમાજમાં અથવા તો સત્સંગમાં કેટલોક પ્રતાપ જોવા મળે છે, પરચાઓ થાય છે, આપણે ન કલ્પા ધાર્યા હોય એવા આશ્ચર્યો અનુભવાય છે. અને ત્યારે ત્યારે આપણે જેના જેના નિમિત્તે આવું કંઈક બન્યું હોય તેને તેને જ પ્રતાપી, સમર્થ અથવા ઐશ્વર્યના કારણ માની લઈએ છીએ. પછી એ સંત હોય, ભક્ત હોય અથવા અન્ય કોઈ, પણ એક વાત આપણા ગ્રંથો અને આપણી સ્વામિનારાયણીય સમજણની પરિપાટી આપણને નવો એંગલ, એક દ્રષ્ટિકોણ આપે છે. ખરેખર મહારાજ પ્રતાપ વાપરે છે, એમાં કોઈને નિમિત્ત બનાવે છે અથવા કોઈની ભક્તિ, ઉપાસના, ભગવાનની આજ્ઞા પાલન વગેરે દ્વારા પ્રભુ એના ઉપર રાજી થયા હોય અને એના દ્વારા કોઈ ઐશ્વર્ય જણાવતા હોય, આવું બની શકે. પણ સમજણમાં એવું રાખવું જરૂરી છે કે ખરેખર આ બધો જ પ્રતાપ, બધો જ પ્રભાવ આખરે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણનો છે. આપણે એવું સમજી શકીએ તો બહુ જ સારું કે ઓહો, જેના ઉપાસના કરનારા, ભક્તિ કરનારા, એને આશરે આવેલા, એને રાજી કરનારા આવા હોય તો એનું તો કહેવું જ શું. એ પ્રભુ આમના દ્વારા અહીંયાથી આવો પ્રતાપ જણાવતા હોય, પ્રકાશિત કરતા હોય તો એ પોતાની તો વાત શું કરવી. એટલે જો આ ગ્રંથમાં આવું લખ્યું છે, એક ચોપાઈના માધ્યમથી આપણે આ વાત સમજવા જેવી છે અને યાદ રાખવા જેવી છે. જીનકે આશ્રિત સમર્થ ઐસા સો પ્રભુ કા મહિમા કહુ કૈસા. જીનકે આશ્રિત સમર્થ ઐસા સો પ્રભુ કા મહિમા કહુ કૈસા. યહ અવસર સમર્થ જનાયા. મહિમા કહુ કૈસા છે ને, બસ આ સમજવાનું છે, જીવમાં જડી રાખવાનું છે, કાયમ યાદ રાખવાનું છે. અને બીજા વિશે આ વાત યાદ રહે એના કરતાં 100 ગણી આપણા ખુદ વિશે જો આ વાત યાદ રહે તો એ બહુ જ લાભપ્રદ છે અને નુકસાનથી બચાવનારી છે. શક્ય છે આપણે ખુદ પણ ભગવાનના ભગત હોઈએ, સંત હોઈએ, ભક્તિ ઉપાસના સેવા સત્સંગ કરતા હોઈએ,
તો આમ જનતા કે જનરલ સમાજ કરતાં આપણામાં ઘણી બધી કોકની કોક વિશેષતાઓ આવે, પણ જો આ વાત આપણને યાદ રહે કે ખરેખર આ બધો પ્રતાપ મારા મહારાજનો છે, કોઈ મને વખાણે છે, કોઈ મારાથી બહુ ખેંચાય છે, પ્રભાવિત થાય છે, એ ખરેખર મારું નહીં પણ મારા મહારાજનું જ ઐશ્વર્ય છે. એક વાત, મૂળજી બ્રહ્મચારી એમ કહે છે કે આ અવસરે, મતલબ આ અવતારે, આ વખતે સ્વામિનારાયણ ભગવાનને જેવું સામર્થ્ય જણાવ્યું એવું પૂર્વે કોઈ કાળે ક્યાંય જણાણું નથી, આવું ક્યાંય સાંભળ્યું નથી, ક્યાંય વાંચ્યું નથી, ક્યાંય અનુભવ્યું નથી. કેમ જે આ વખતે જે આ પૃથ્વી પર પધાર્યા છે તે સર્વોપરી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ પોતે પહેલી વાર પધાર્યા છે. આવા મોટા મહારાજ ક્યારેક ક્યારેક કેવી અદ્ભુત અનોખી લીલા કરે, માનવીય લીલા તદ્દન માનુષી અને માનુષીમાં પણ અતિ માનુષી લીલા, પરંતુ એની પાછળનો મેસેજ અને વળી કરુણા કેવી અદ્ભુત અનોખી છે એ એક ચરિત્રમાં બહુ સુંદર સમજાય એવું છે. આ ચરિત્ર પણ હું પહેલી વાર સાંભળી રહ્યો છું અને આપણા સંતોએ આપ્યું છે તો હું આપને સંભળાવું. એસજીવીપી વાળા શાસ્ત્રી માધવપુરી દાસજી સ્વામીએ આ ચરિત્રને કંડાર્યું છે. વિક્રમ સંવત 1868ની સાલેથી ચોમાસાની સિઝન ઘણી બધી પસાર થઈ ગઈ હતી. આ વર્ષે વરસાદ સારો એવો વર્ષો હતો, ખેતરોમાં ઝાર બરાબરની જામેલી, ઝારના છોડવા ઉપર આવડા આવડા મોટા ઝારના લોથા આવેલા, હો જાણે કે અંદર કિલો કિલો દાણા હામી જાય. એ જોઈને ખેડૂતો બધા બરાબરના ખુશ ખુશ થઈ ગયા હતા કે ઓહો હો હો, આ વર્ષે પણ શું પાક આવ્યો છે. બરોબર એ સિઝનમાં શ્રી હરિજી મહારાજ મોટા ઝીંઝાવદર ગામે પધાર્યા, ગુપ્તપણે આવ્યા, એકલા આવ્યા, એકાંતમાં રહેવા લાગ્યા. જ્યારે મહારાજ ઝીંઝાવદર આવ્યા તો રસ્તામાં પેલો ઝારનો પાક થયેલો એવા કેટલાક ખેતરો જોતા આવ્યા અને બરાબર મહારાજે નજરમાં રાખ્યા કયા કયા ખેતરો ક્યાં ક્યાં છે અને ક્યાં ક્યાં કેવી ઝાર થઈ છે. થોડાક જ દિવસ બાદ અચાનક ઝીંઝાવદરના થોડાક ખેડૂતો હવારના પોરમાં અલિયા બાપુ પાસે આવ્યા અને ફરિયાદ કરવા લાગ્યા. અલિયા બાપુએ મહારાજ અહીંયા છે એ ખબર ન પડી જાય એટલે એ લોકોને દરબારની ડેલીએ ભેગા કર્યા અને ત્યાં વાત થવા લાગી. પહેલાં ખેડૂતોએ ફરિયાદ કરી કે બાપુ અમારા ખેતરમાં ચોરી થાય છે. અલિયા તો દરબાર બાપુ છે, તો તમે બધા શું કરો છો, આખી રાત હોઈ રહ્યો છો, તો ત્યાં ધ્યાન નથી રાખતા કે બાપુ રાજી રહેજો, બધું કરી જોયું, કાંઈ ન કામ થયું ત્યારે તમારી પાસે આવ્યા છે કે હું તમે કર્યું બોલો. રાત્રે અમારા ખેતરમાં ઝારનો ઊભો મોલ પાક બગડે છે એ ઝારથી અમને જાણવા જોવા મળી રહ્યું છે, તો અમે ત્યાર પછી વારાફરતી રાત્રે જાગીએ છીએ પણ ચોર પકડાતો નથી. કે થાય છે હું કે અમારી ઊભી ઝારમાં કોક આવે છે, એના મોટા મોટા જે લોથા ડુંડા હોય ઝારના કરોડા એને તોડી ભાંગી નાખે છે અને એમાંથી માત્ર 5 દાણા ખાય છે અને પછી ફેંકી દે છે. અને પાછું બાપુ કરામતી છે કે રોજ એકના એક જ ખેતરમાં આવું બને એવું પણ નહીં, આજે પમાન ખેતરમાં બને, બીજે દી ખીમાન ખેતરમાં બને, પૂછો આર્યા બધા. અલિયા બાપુ કે પણ તમે જાઓ છો ને પકડાય નહીં, આવું કેવી રીતે બને? બાપુ અમથું થોડું અમે તમને કહેવા આવીએ. હવે અલિયા બાપુએ જોયું કે જેટલા ખેડૂતો ફરિયાદ કરવા આવ્યા હતા એ બધા જ ગુણભાવી માણસો હતા. કેવા હતા? એટલે કે સ્વામિનારાયણ ભગવાનનો સંતોનો એને ગુણ હોય એને કારણે ભાવના થઈ હોય, આવા બધા ગુણભાવી માણસો નાની મોટી સેવા કરતા
જ્યારે જ્યારે સંતો આવે, મહારાજ પોતે આવે, ઉત્સવ સમય હોય ત્યારે આ બધા ખેડૂતો સેવામાં કાંઈક ને કાંઈક ઉપયોગમાં આવતા, માણસો સારા હતા. એટલે અલિયા બાપુને લાગ્યું કે આમાં રસ લેવો જોઈએ. એના જ ખેતરમાં ચોરી થાય છે બાપુ, અમારી ઊભી જારીનો બગાડ થાય છે. પહેલાં તો અમને એવું લાગ્યું કે કોક રોજ રોજડા જેવું કોક આવી જાય છે, પણ અંદર જઈને જોયું તો ખરેખર પ્રભુ એવું છે નહીં, પગલાં માણાના છે. એવું કે હા. અને હવારે હુરજ ઉગે એ પહેલા, મોં ઊંજણું થાય એ પહેલા એ માણા એ ચોર ગાયબ થઈ જાય છે, એટલે કાંઈ પકડાતું નથી. ઘણા દી થઈ ગયા, અમે ઘણી બધી મહેનત કરી, કાંઈ અમારાથી થયું નહીં, એટલે આજ બાપુ આપને કહેવા આવ્યા છીએ. અલિયા બાપુએ કીધું કે સારું ખેડૂતો, હું આની તપાસ કરું છું, જે થઈ શકે બધી કાર્યવાહી હાથ ધરું છું, આપણે કંઈક કરીએ હો, ચિંતા ન કરશો. એમ કરી ખેડૂતોને વળાવ્યા. બીજે જ દિવસે વળતે દી મહારાજ ઘરે પહોંચી ગયા. એટલે અલિયા બાપુએ થોડાક એમના અંગત વિશ્વાસપાત્ર માણસો હોય એટલાને જ જાણ કરી. અત્યાર સુધી તો કોઈને નહોતું કીધું, અત્યારે જ એને કીધું હાલો આપણે જવાનું છે, હથિયારો લઈ લ્યો, થોડા દોડા હારે લેજો, કોઈને પકડવો હોય તો પકડી શકાય, બાંધવો હોય તો બાંધી શકાય, અને આખા ગામમાં એનો હુરિયો બોલાવી શકાય એવી બધી વ્યવસ્થા લઈને લો. નીકળ્યા બે પાંચ એમના માણસો અને પોતે અલિયા બાપુ જે જે ખેડૂતોની ફરિયાદો હતી ત્યાં ગયા. આખી રાત જાગ્યા પણ ચોરના કોઈ પ્રકારના એંધાણ ન મળ્યા. ક્યાં ચોર આવે છે, ક્યાંથી જાય છે ખબર જ ન પડી. અલિયા બાપુ તો પાછા આવ્યા, ઘરે પૂગ્યા ત્યાં ખેડૂ આવ્યા, થોડીક જ વારમાં આવ્યા. હો બાપુ, આજ નાથા પટેલના ખેતરમાં ખાતર પીડ્યું. ચોરીને ખાતર હું કામ કે મને જ ખબર, પણ કાઠિયાવાડમાં આવું કહેતા હોય છે, તમે સાંભળ્યો છે ને, કોઈને ત્યાં ચોરી થાય તો હું કે ખાતર પીડ્યું. હવે ખબર નહીં ખાતર પીડ્યું હું કામ કહેતા હશે. આજે કોના ખેતરમાં ખાતર પીડ્યું? નાથા પટેલના ખેતરમાં આજ ખાતર પીડ્યું. જાર ખૂંદાણી છે, બગાડ થયો છે બાપુ, રોજ થતું તો એના કરતાં આજ વધુ થયું છે. હવે આવું બોલ્યા એટલે બાપુને તો બહુ આમ ખાઈ ગઈ હે, કે રોજ કરતા આજ વધુ તો મારી આબરૂનો બાપ પાણી પાણી થઈ જાય ને. અલિયા બાપુ જાતે તપાસ કરવા ગયા, નાથા પટેલના ખેતરે પહોંચ્યા. નુકસાન થયું હતું, કેટલાય જારના લોથા કરડા પડ્યા હતા, અને દરેક ડુંડામાંથી પાંચ દસ દાણા ખવાયેલા, બાકીનું બધું એમના બગાડ. અલિયા બાપુએ બરોબર અંજવાળું થઈ ગયેલું અને ઝીણી નજર કરી પગલા પકડાવવા માંડ્યા. શું થવા માંડ્યું? પગલા પકડાવવા માંડ્યા કે અરે આ તો મારા જાણીતા પગલા છે. પણ જેવા પગલા પકડાણા એટલે જીભ સીવાણી, કે આ બોલ્યા જેવું ને છે, આ લોકોની હાજરીમાં જો હું બોલું કે આ કોના પગલા છે મને ખબર પડી ગઈ તો પછી બીજી આબરૂ જાય, મારી એકલાની નહીં મારા બાપની પણ જાય. હે ભારે કરી, ઘણી વાર તો મનાણું નહીં, પણ એ પગલા જોઈને, એ છાપ જોઈને, એંધાણી જોઈને એને અંદાજ આવી ગયો, મૂંઝવણ થઈ કે ખેડૂતોને આ વાત મારે કરવી કેમ. સીધે સીધા ખેડૂતોને કીધું કે મને અણહાર આવે છે, આપણે કાંઈક રસ્તો નીકળશે. હો નાથા પટેલ આરામ કરો. સીધા ઘરે આવ્યા. હો મહારાજ તો દાતણ કરતા હતા. જેવા મહારાજની પાસે આવે અને અલિયા બાપુ પૂછે એ પહેલા સ્વામિનારાયણ ભગવાને પૂછ્યું, અલિયા ચોર પકડાણો કે ઉજાગરો થયો? આવું પૂછ્યું મારા વાલમજીએ. અલિયા ખાતર હસતા હસતા કે મહારાજ તમે આ શું લીલા આદરી છે, તમે આ શું કરો છો બાપ, મારે નથી કહેવાતું નથી રહેવાતું, આમ છુપી રીતે બીજાના ખેતરમાં ચોર બનીને ઘૂસી જાઓ છો અને એની જાર ખાવ છો, એ આપને શોભે, તમે કહો તો મારા જ ગાડા મોઢે અહીં લાવી દઉં. કેટલી લાવી દઉં? ગાડું ભરી ભરીને જાર લાવી દઉં. તમે કહો તો પોંક, આપણે સુરતના રોડ ઉપર મળે જ ખબર છે લીલી જારીના પોંક, પ્રેમજીભાઈ હવે આવવા માંડ્યા છે. તમે કોને બાપા પોંક ખાવો છે, જાર ખાવી છે શું? પણ મારા ખેડૂતો આજ
આ ચોર વિશે જેવું બોલે છે ને પ્રભુ, મારાથી સંભળાતું નથી ને એને કહેવાતું નથી આ ચોર છે કોણી. અલિયા ખચરની વાત સાંભળીને મહારાજ દાંતણ એક કોરે મૂકીને ખૂબ હસ્યા. અને પછી મહારાજે હસતા હસતા એમ કીધું, દરબાર તમારી વાત સાચી, પણ ત્યાં ઊભા મોલમાં ઊભી જાય ત્યાં ખાવાની મજા આવે એવી અહીં મજા ન આવે હો. એ આખી વાત જુદી છે. આટલી તો મારા વાલમજીએ હાસ્ય કરાવવા માટે વાત કરી, પણ હવે જે વાત કરીને વાલા ભાઈઓ એ મને ને તમને ડોલાવી દે, આંખો ભીંજાવી દે એવી વાત છે કે લાગે છે હાવ માણસ જેવા એ લીલા કરે છે, માણસ જેવી, અરે અતિ માનુષી, પરંતુ એની પાછળનો ઈરાદો તો જુઓ. પછી મહારાજ કહે, અલિયા ખાચર, આવતા વર્ષે ભયંકર ગોજારો 69 કાળ પડવાનો છે, કોઈને જુવાર અરે હલકામાં હલકું ધાન પણ ખાવા ન મળે એવો ભયંકર દુષ્કાળ પડવાનો છે. પણ અમે આ ચાય ચાયને જેના જેના ખેતરમાં જઈએ છીએ ને જેની જેની 5-5 દાણા 10-10 દાણા જાહેર ખાઈ છે એમના કોઠારો અભરે ભરાયેલા રહેશે. જાઓ હે મહારાજ, તો તમે આ જે ગુણભાવી છે જે સેવા કરનારા છે એના જ ખેતરો કેમ પસંદ કર્યા? એટલે જ કે એણે બિચારાએ અમારી અમારા સંતોની સેવા કરી છે, એ આપણા કંઈક ઉપયોગમાં આવ્યા છે. એને ખબર નથી કે આવતા વર્ષે શું થવાનું છે. આવી વાત જગ જાહેર કરાય નહીં, કોકને મનાય કોકને ન મનાય. અને જો જાહેર કરીએ તો જે બિનસત્સંગીઓ હોય, કુસંગીઓ હોય, જે અમારી સંતની સેવા ન કરતા હોય, અભાવગુણ લેતા હોય, પાછા એમાં વાત વહી જાય તો આપણે એના માટે તો કરવાનું ન હોય, એના કર્મ એ ભોગવે. એટલે ચોર બનીને આંખે થઈને એનું ભલું કરવા આ કર્યું છે અલિયા બાપુ છે ને. અન નામ સર્વોપરી સ્વામિનારાયણ પરબ્રહ્મ પરમાત્મા. બોલો, ભગવાન જે કરે છે તે બધું જ સારું જ કરે છે, સારા માટે જ કરે છે. લાગે એવું કે ભગવાને મારો બગાડ કર્યો, લાગે એવું કે પ્રભુએ ખોટું કર્યું, મારા ઠાકોરજી મારી હારે આવું કેમ કરે છે, એ આપણે જાણતા નથી, આપણને કહેવાય એવું નથી, આપણને કહે તો કદાચ મનાય પણ નહીં, હરખો આવે પણ નહીં, પણ એ જે કરે છે તે સારું જ કરે છે, આપણા ભલા માટે જ કરે છે. કદાચ એમનું કોઈ ચરિત્ર, એમની કોઈ લીલા, એમની કોઈ ક્રિયા જોતી વખતે આપણને ન સમજાતી હોય તો આ વિશ્વાસ રાખવા જેવું છે કે ભગવાન જે કરતા હોય છે તે બીજાના ભલા માટે જ હોય છે. એમની એક ક્રિયા દેખાય છે ખોટા જેવી, ખરેખર એ પરમ સત્ય મૂર્તિ હોવાથી એમની બધી જ ક્રિયા સૌના સારા માટે છે. મુકુંદાનંદ વર્ણીએ દાદા ખાચરને કહ્યું, હે સુજ્ઞ રાજન, સાંભળો, એકવાર શ્રી હરિએ વેદાંતાચાર્યને કઈ રીતે જીત્યો તે આખ્યાન હવે હું તમને કહું છું. ચેપ્ટર બદલાઈ ગયું, જિંજાવદરની લીલા પૂરી. એ જમાનામાં ગુજરાતમાં એક વેદાંતાચાર્ય આવ્યા હતા, મેં સાંભળ્યું છે અને મને જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી હરિહરાચાર્ય એવું એમનું નામ હતું, આમાં કંઈક ફેર હોઈ શકે. એ મહારાજની હારે જરાક એમની વિદવત્તા દેખાડવા, એની બંઠાશ મારવા ટ્રાય કરતા હતા. અને પછી મહારાજે જે કર્યું એ આ ચરિત્ર મજાનું છે. સદગુણોના ધામ એવા શ્રીહરિ ગઢપુરથી વિચરણ કરતા થકા વડતાલ પધાર્યા. ત્યાં જઈને તે સમયે શ્રીહરિએ દીપોત્સવીનો ઉત્સવ કર્યો. વડતાલમાં શ્રીહરિએ સૌ ભક્તોને તેડાવ્યા, તેથી શ્રીહરિના દર્શન કરવા માટે અપાર ભક્તો આવ્યા. શ્રીહરિ તે સમયે સર્વે સંતો ભક્તોને સુખી કરવા માટે નિત્ય નવીન લીલા કરતા હતા. સર્વે હરિભક્તો શ્રીહરિની આ લીલા જોઈને અતિ આનંદિત હતા. દેવતાઓ અને મુનિઓ પણ શ્રીહરિની તે લીલાના દર્શન કરતા હતા. જગતમાં જેવા જેવા લોકોના મેળા યોજાતા હોય છે તેવા જ આ સંતો ભક્તોના મેળાવડા નથી હોતા, એ આપણે સમજવું જોઈએ. ખરું કે નહીં?
દુનિયામાં જ્યાં જ્યાં પબ્લિક ભેગી થાય અને મેળાઓ યોજાય એવો જ સ્વામિનારાયણ ભગવાનનો સમય ઉત્સવ કહેવાય. આ તો પરમ કલ્યાણકારી છે. જ્યારે ઓલા તો મનોરંજન માટે છે. એ મનોરંજન કરતા કરતા એ કેટલીક મનની મેલી મુરાદ પાપ સર્જે છે અને પાપ કરાવે છે. જાણે અજાણે પણ આપણને પાપ થાય છે. જ્યારે ભગવાનના સમયા ઉત્સવ જન સમૂહ ભેગા થાય, એના દર્શન થાય, એનો વાયરો વાંચતો હોય, આપણું અંતર અલિપ્ત બને છે, પાવન થાય છે. હે રાજન, સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના સંતો ભક્તોના આ મેળાનો જે મહિમા છે તે હવે હું તમને કહું છું. જોયું મુકુંદાનંદ વર્ણી કહે છે, આ જે સ્વામિનારાયણ ભગવાનના સંતો ભક્તોનો મેળો સમૂહ ભેગો થાય એનો મહિમા કહું, સાંભળો. સર્વે મનુષ્યોમાં સૌથી શ્રેષ્ઠ આ ધરતી ઉપરનો સાર્વભૌમ રાજા ગણાય. અત્યારે 800 કરોડ ઉપરાંત આ ધરતી ઉપર માનવની વસ્તી છે. કેટલી? 800 કરોડ ઉપરાંત. એ જમાનામાં ઘણી ઓછી હતી. પણ આ પૃથ્વી ઉપર જેટલા મનુષ્યો છે એ તમામે તમામ મનુષ્યોમાં જે સાર્વભૌમ રાજા હોય, સમ્રાટ હોય, એ શ્રેષ્ઠ ગણાય. તે રાજાથી શ્રેષ્ઠ દેવતાઓના સ્વામી ઇન્દ્ર ગણાય, ત્રિલોકીના રાજા. તે ઇન્દ્રથી ઉત્તમ બ્રહ્માજી છે એમ તમે જાણો. તે બ્રહ્માથી અનેક ગણા મોટા વૈરાટ પુરુષ અને તે વૈરાટ નારાયણથી અનેક ગણા મોટા પ્રધાન પુરુષ છે અને તે પ્રધાન પુરુષના પણ ઉપરી પ્રકૃતિ પુરુષ છે. હવે મૂળ માયા અને મૂળ પ્રકૃતિ પુરુષ ઉપર કોણ આવે, એના ઉપર કોણ આવે એનો ઉલ્લેખ છે. એના માટે એક ચોપાઈ આપણે ગાવી પડશે. મૂળ પ્રકૃતિ પુરુષ કહાવે તે પર અક્ષર આ પર હાવે. પ્રકૃતિ પુરુષ કહાવે તે પર અક્ષર આ પર હાવે. અક્ષર પર પુરુષોત્તમ જે અક્ષર પર ધારે સો પ્રભુ અવનાર દે. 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 દલપતરામજીએ તો આવા શબ્દોમાં લખ્યું, મૂળ પ્રકૃતિ અને મૂળ પુરુષથી પર અક્ષર બ્રહ્મ તત્વ છે અને એવા અક્ષરથી પણ પર શ્રેષ્ઠ એ અક્ષરના પણ આત્મા નિયંતા સ્વામી પ્રકાશક એવા પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે. અને એ જે પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા વેદ વેદાંત પ્રતિપાદ્ય પુરુષોત્તમ પરબ્રહ્મ એ પોતે જ અત્યારે આ પૃથ્વી ઉપર મનુષ્ય જેવા થઈને પ્રગટ થયા છે. અક્ષર પર પુરુષોત્તમ જે હ તેણે ધર્યો મનુષ્યનું દેહ, તેનું દર્શન અને સ્પર્શ ક્યાંથી સૌ વિચારોને મનમાંથી, આવું ભક્ત ચિંતામણીમાં નિષ્કોળાનંદ સ્વામીએ નોંધ્યું છે. એવા તે સર્વોપરી શ્રી સ્વામિનારાયણ પ્રભુ મન અને વાણીને અગોચર છે એવા પ્રગટ પ્રભુ શ્રીહરિના દર્શન અને સ્પર્શ આપણા ભાગ્યમાં જ હોય ક્યાંથી. શ્રીહરિના દર્શન બ્રહ્મા અને ઇન્દ્રાદિક દેવતાઓને પણ દુર્લભ છે. તે શ્રીહરિના દિવ્ય ચરિત્રો તે હું તમને સંભળાવું છું. શ્રીહરિના આ ચરિત્રોને જે કોઈ જાણે કે અજાણે સાંભળે તો તે જન્મ મરણના દુઃખથી છૂટી જાય છે. અને જો કોઈ આ દિવ્ય ચરિત્રોને યથાર્થપણે જાણે તો તે દિવ્ય દેહને પામી જાય છે. છે અમથા થોડા આપણે બધા આ કથા આ લીલા આ ચરિત્રોની પાછળ આટલા પાગલ થયા છીએ. જગત સમજે કે ન સમજે એને તો એમ થતું હોય છે કે આ બધા ટાઈમ બગાડે છે. એ ટાઈમ તો જે ભગવાન ભજતા નથી ને એ બધા બોઘા બગાડે છે. હે, એની જિંદગી બગાડે છે, એનો જન્મ બગાડે છે. કારણ કે
એ જે સુધારી રહ્યા છે એ સુધરેલો રહેવાનું નથી, બગાડવાનું જ છે. અને ભગવાન ભજવા માટે, પ્રભુને પામવા માટે કદાચ આ લોકના કોઈ કામ અટકે તો એની સામે આત્યંતિક કલ્યાણ મળે છે, પુરુષોત્તમ નારાયણની પ્રાપ્તિ થાય છે. એ જે સુધરે છે ને એ કરોડો ગણી ઉત્તમ વાત છે. શિયાળીના આવા ચરિત્રોને જે કોઈ જાણે અથવા અજાણે સાંભળે તો તે જન્મ મરણના દુઃખથી છૂટી જાય છે, એને ફરીને નરક ચોરાસીમાં જવું પડે નહીં. બોલો, એ આવી લીલા આવી કથા સાંભળવાનો આવો મોટો મહિમા છે? અને જો કોઈ આ દિવ્ય ચરિત્રને યથાર્થપણે જાણે કે આ તો પરબ્રહ્મ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણની લીલા, પરમ કલ્યાણકારી, દિવ્યાતિ દિવ્ય, આવું જાણીને સમજીને જો એનું સેવન કરે, શ્રવણ કરે, કીર્તન કરે તો તે વક્તા અને શ્રોતાઓ દિવ્ય દેહ પામે છે, અક્ષરધામના મહામુક્ત બને છે. જે કોઈ મહિમાએ સહિતા સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના સ્વરૂપને જેમ છે એમ સમજે તો તે અક્ષર મુક્ત બને છે ને. આ એટલી મોટી અને એવી અદ્ભુત અનોખી વાત છે કે જેને કહેવા છતાં બધાને પ્રતીતિ આવે એમ પણ નથી. આ વાત તો થઈ ગઈ, ગ્રંથમાં લખી છે, શું જેટલા સાંભળે બધાને આવું મનાય? ન પણ મનાય, કારણ કે એના ભાગ ન હોય, એના જીવમાં એટલો પૂર્વનો સંસ્કાર ન હોય, એના જીવની ઉપાસનાનું, ભક્તિનું, આધ્યાત્મિકતાનું એટલું લેવલ ન હોય તો એ ન મનાય અને ન સમજાય. એ સાચી વાત સમજાય, પકડાય એના માટે પણ પ્રભુની ઘણી કૃપા જરૂરી છે. હે, મહિમા ખોટો નથી, મહિમા સાચો, પણ એ સમજાય, એ સ્વીકારાય, જીવનમાં આત્મસાત થાય એ પ્રભુની મોટી કૃપા. કોઈ પણ પ્રાણધારી જીવ આ શ્રીહરિજી મહારાજના જાણે અજાણે દર્શન કરે કે તેમની આ લીલાને સાંભળે તો તે જીવ આદ ક્ષણે પાવન થઈ જાય, આ વાતમાં કોઈ પણ જરાય શંકા કરશો નહીં. મૂળજી બ્રહ્મચારી કહે છે, હા તમે યાદ કરજો, સ્વામિનારાયણ ભગવાન એવું બોલ્યા છે કે મૂળજી બ્રહ્મચારી છે ને એમાં ઈશ્વર જેવા ગુણો છે. બોલ્યા છે ને મહારાજ, આવું ભગવાન જેવા એમાં દિવ્ય પવિત્ર અનેક ગુણો આવ્યા છે. કારણ ત્યાં લખ્યું છે, તમે જાણો છો કે મૂળજી બ્રહ્મચારીને પરબ્રહ્મ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ વિશે અત્યંત દિવ્ય બુદ્ધિ છે. તેઓ ભગવાન સ્વામિનારાયણને અતિ દિવ્ય સમજે છે, નિર્દોષ મૂર્તિ સમજે છે, ક્યારેય એને મહારાજમાં કોઈ દોષ બુદ્ધિ આવતી નથી. એનો મતલબ એ ભગવાનને અતિ દિવ્ય ભવ્ય સમજે છે, સ્વીકારે છે, ધારે છે, ઉપાસે છે, તો એ પોતે પણ એવા દિવ્ય થઈ ગયા છે. એ મૂળજી બ્રહ્મચારી આજે એમ કહે છે કે આ સ્વામિનારાયણ ભગવાનની કોઈ પણ પ્રાણધારી જીવ લીલા સાંભળશે, એના દર્શન કરશે, એ જીવ આજ ક્ષણે પાવન થઈ જાય છે. આ વાતમાં કોઈ જરા પણ શંકા કરશો નહીં, એનો અનુભવ બોલે છે. હે, આપણે કદાચ તરત પાવન ન થઈ જતા હોય તો આપણને શંકા થાય, પરંતુ આપણે પાવન એટલે ન થઈ જતા કે પ્રભુને જેવા સમજવા જોઈએ, જેવા જાણવા જોઈએ, એવા જાણીને જોતા નથી, એવા સમજીને એને સેવતા નથી, એટલે આપણને એવું રિઝલ્ટ મળતું નથી, એટલે આપણને એમ લાગે છે આ બધું ખોટું છે. એ નથી ખોટું, આપણો ભાવ ખોટો છે. હે વાલા મહારાજ, તમને કરોડો વાર થેન્ક યુ, તમે આ પૃથ્વી ઉપર પધાર્યા, આપનો આશરો નિશ્ચય અમને આપ્યા. હે વાલા મહારાજ, બીજી વાર આપને અનંત વાર થેન્ક યુ, તમે મૂળજી બ્રહ્મચારી જેવા મહામુક્ત સંતો ભક્તોને આ ધરતી ઉપર લાવ્યા, આવા ગ્રંથો આવી કથાઓ રચાવ્યા અને એ આજ અમને સૌને મફતમાં તમે આપ્યા. હે વાલા મહારાજ, આપનો આભાર. દયા કરજો મહારાજ કે આ બધું અમારા જીવનમાં આત્મસાત થાય, અમે આને સારી રીતે સમજી શકીએ એવી કૃપા કરજો.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. મારા સહજાનંદ પ્રાણ પ્યારા, મારી આ હલડીના તારા, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા. તમે મળા તો સુખ છે જાજો, મારે હૈ અનહાર, અતિ પાવી ગયો છું પાવી ગયો છું વાલા, મને મળો તમારો પ્યાર, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનાર. મને મોટા સંતો આપ્યા, મમ ભક્ત તણો નહીં પાર, લીધા જન્મ ઘણા મેં વાલા, લીધા જન્મ ઘણા મે વાલા, અધવાળી તમે આવાર, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનાર. કહે જ્ઞાન જીવન હે પ્રાણ, મારા શ્વાસ તણાયા ધાર, તમે હો તો હરિવર હું છું, તમે હો તો હરિવર હું છું, તમે આત્મા છો હરિ મારા, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા, મારી ભૂલો ના ભૂલનારા. સત્સંગ મેં અબ આય રે તે, સંત હરિ જન ભાઈઓ દે તે, સબ હે મૂત નાનીએ હી, સો બાબાયબ ભૂલ ગયે તે હી, સો બાબાયબ ભૂલ ગયે તે હી. સમર